વેલકમ ટુ ટેસ્ટી રેસીપી ચેનલ। આજે આપણે આમળાને કઈ રીતે આથવા તે જોશું અને અથાઈ ગયા પછી તેને લાંબો સમય સુધી કઈ રીતે સ્ટોર કરવા તેની ટ્રીક સાથે એક કિચન ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરીશ। તો ચાલો રેસીપી જોઈ લઈએ। આમળાને આથવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા આમળા લીધા છે। આમળા એકદમ ફ્રેશ હોય તેવા લેવાના। આમળામાં આ રીતે પાનના ડાઘ તો હોય જ છે, પણ કોઈ ખરાબ આમળાનો દાગ હોય એવા નહીં લેવાના। હવે આમળામાં પાણી નાખી અને તેને બરાબર રીતે ધોઈ લેશું। કોઈ ખરાબ દાગવાળા આમળા હોય તો કાઢી નાખવાના, તેનાથી આમળામાં ફૂગ લાગી શકે છે, એટલે આથવામાં એવા આમળાનો ઉપયોગ નહીં કરવાનો। આમળાને મેં બરાબર રીતે ધોઈ લીધા છે। હવે ચપ્પુ લઈ અને આમળામાં કટ લગાવીશું। આમળામાં આ રીતના કાપા હોય છે, ત્યાંથી આપણે કટ લગાવીશું। આ રીતે કટ લગાવવાથી નમક અને હળદર છે અંદર સુધી જશે। આમળામાં કટ લગાવી અને બીજા કોઈ વાસણમાં રાખતા જાશું। નમક અને હળદર છે એ આમળાનો ટેસ્ટ તો વધારે છે, પણ સાથે પ્રિઝર્વેટિવનું કામ પણ કરે છે। અહીંયા મેં બધા જ આમળામાં આ રીતે કટ લગાવી દીધી છે। હવે આમળાને આથવા માટે આપણે તેમાં નમક એડ કરીશું। 2 મોટી ચમચી જેટલું આપણે તેમાં પહેલાં નમક એડ કરી દઈશું। આમળાના સારા એવા ટેસ્ટ માટે અને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે નમકનું પ્રમાણ આગળ પડતું રાખવાનું। 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું। નમક અને હળદરને બરાબર રીતે મિક્સ કરી લેશું, જેથી બધા જ આમળા ઉપર નમક અને હળદરનું વ્યવસ્થિત કોટિંગ થઈ જાય। હળદર અને નમક બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકી અને 2 થી 3 કલાક માટે આમ જ રહેવા દેશું। આમળાની 2 થી 3 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે, આપણે ચેક કરી લેશું। તમે જોઈ શકો છો નમક અને હળદર બરાબર રીતે આમળામાં મિક્સ થઈ ગયા છે અને નમકનું પાણી થઈ ગયું છે। આ રીતે કરવાથી નમક અને હળદરનો સ્વાદ આમળામાં સરસ રીતે આવી જાય છે। હવે આમળાને આથવા માટે કાચની જાર લઈ લેશું। આમળા આથો ત્યારે કાચની જાર હોય તેનો જ ઉપયોગ કરવાનો। જારની અંદર હળદર અને નમકવાળા આમળા એડ કરશું। આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે। શિયાળામાં ખાસ કરીને આમળાનો ઉપયોગ તો કરવો જ જોઈએ। આ રીતે આથેલા આમળા હોય તો બાળકોને પણ ખૂબ જ ભાવે છે। જારમાં બધા જ આમળા એડ કરી દીધા છે। હવે જે નમક અને હળદરવાળું પાણી છે તેને પણ જારમાં એડ કરી દેશું અને આમળાને લાંબો સમય સુધી સારા રાખવા માટે અને આથવા માટે તેને પાણીમાં ડૂબાડૂબ રાખવાના હોય છે, એટલા માટે સાદું પાણી એડ કરશું। આમળા આખા ડૂબેલા રહે તેટલું પાણી એડ કરી દેવાનું। આપણે આમળામાં હળદર અને નમક ઓલરેડી એડ કરેલા છે, પણ હવે જે વધારાનું પાણી એડ કરેલું છે તેના ભાગના હળદર અને નમક એડ કરીશું। 1 ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલી હળદર એડ કરશું। તેને પાણીમાં બરાબર રીતે મિક્સ કરી લેશું। હવે જારનું ઢાંકણ બંધ કરી અને તેને આ રીતે હલાવીશું, જેથી તેમાં નમક અને હળદર બરાબર રીતે મિક્સ થઈ જાય। આમળાને પ્રોપર થતાં 1 અઠવાડિયા જેટલો ટાઈમ લાગે છે, એટલે તેને આમ જ આપણે આ જારમાં રાખી દઈશું। આમળાને દિવસમાં 1 થી 2 વખત હલાવી લેવાના, જેથી પ્રોપર અથાઈ જાય। આમળાને અથાતા 7 થી 8 દિવસ જેટલો ટાઈમ થઈ ગયો છે, આપણે ચેક કરી લેશું। અહીંયા તમે જોઈ શકો છો આમળાનો કલર પહેલાં ગ્રીન કલર ઉપર હતા, અત્યારે એનો કલર યલો થઈ ગયો છે અને તેને આ રીતે થોડું પ્રેસ કરો તો એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે આમળા અંદરથી પણ બરાબર રીતે અથાઈ ગયા છે। આમળાને આથવા તો ખૂબ જ સહેલા છે, પણ તેને લાંબુ સમય સુધી સ્ટોર કરવા માટે એક ટ્રીક શેર કરું છું। તેના માટે આમળાનું પાણી જે છે તેને 1 વીક થાય એટલે ચેન્જ કરી લેવાનું। આ રીતે કરશો તો તમારા આમળા છે 6 મહિના સુધી તો એકદમ સરસ રહેશે, અને વધારે સમય સુધી જો તમારે સ્ટોર કરવા હોય તો તેને ફ્રીજમાં રાખવાના। અને હા, આ પાણી પણ ઘણું જ ઉપયોગી છે, તેને ફેંકી નહીં દેવાનું। તેનો શું ઉપયોગ છે એ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ। હવે આમળાને લાંબો સમય સુધી સાચવવા માટે તેને પાણીમાં રાખવા જરૂરી છે, એટલે હવે ફરી પાછું આપણે તેમાં 3 ચમચી જેટલું નમક એડ કરીશું। તેની સાથે 1 ચમચી જેટલી હળદર એડ કરી અને સાદું પાણી એડ કરી દેવાનું। આમળા ડૂબાડૂબ રહે એટલું પાણી એડ કરવાનું છે। એકવાર ચમચીથી બરાબર મિક્સ કરી લેશું। હવે જારનું ઢાંકણ બંધ કરી અને આ રીતે હલાવી લેશું। આમળાને લાંબો સમય સુધી આવા જ રાખવા માટે દિવસમાં 1 વાર હલાવી લેવાના।
હવે આમળાનું આ પાણી જે છે તેને ફેંકવાનું નથી. તમે તેને એક બોટલમાં ભરી અને સ્ટોર કરીને રાખવાનું. આ પાણીનો ઉપયોગ તમે આદુ, હળદર કે મરચાંને આથવા માટે કરી શકો છો. તેમાં લીંબુ એડ કરવાની જરૂર નહીં પડે. બીજો ઉપયોગ એ છે કે આપણે પૂજાના વાસણ છે ત્રાંબા પિત્તળના વાપરતા હોય છે, એ કાળા થઈ જતા હોય છે. તેને એકદમ ઘસી અને સાફ કરવા પડે છે. તમે જુઓ છો અત્યારે આ વાસણ કેટલા કાળા છે, પણ આ પાણીમાં આપણે એ વાસણને રાખી દઈશું. આ વાસણને તમે 3 થી 4 મિનિટ સુધી પાણીમાં રાખશો એટલે એમાં એકદમ શાઇન આવી જશે. તમારે ઘસવાની પણ જરૂર નહીં પડે. આ કંકાવટી જુઓ તમે, એમાં થોડું પાણી નાખી અને ફેરવશું એટલે એની જાતે જ એકદમ સરસ થવા લાગશે. કોઈ પણ જાતની મહેનત વગર કે કોઈ ખર્ચા વગર તમે આ વાસણને ઇઝીલી સાફ કરી શકો છો, એ પણ આપણે વેસ્ટ વસ્તુમાંથી. અહીંયા તમે જુઓ કંકાવટીમાં એકદમ સરસ શાઇન આવી ગઈ છે અને આ પિત્તળના વાસણ છે તે પણ એકદમ સરસ ચમકવા લાગ્યા છે. અને આ પાણીથી ત્રાંબાના લોટાને સાફ કરો તો એકદમ સરળ છે. તમે જુઓ આ પાણીને તમે ત્રાંબાના લોટા ઉપર નાખશો આ રીતે, ત્યાં જ તેમાં સરસ એવી ચમક આવવા લાગશે. તમે જોઈ શકો છો. એટલે આમળાના આ પાણીને ફેંકવાને બદલે પૂજામાં વપરાતા રોજબરોજના વાસણને સાફ કરી શકો છો અને કોઈ પણ વસ્તુને આથવામાં તેનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જુઓ આમળા છે એકદમ સરસ રીતે અથાયેલા છે. આ રીતેના આમળા બાળકોને તમે લંચ બોક્સમાં કે એમનેમ હાલતા ચાલતા જેની ચીર કરી અને ખાવા આપો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને મજા આવશે. ઘણા લોકો આમળાની ચીર કરીને પણ આથતા હોય છે. તમારે એ રીતે આથવા હોય તો એમ પણ આથી શકાય. તો ફ્રેન્ડ્સ, તમને અમારા છો એટલે આમળાના આ પાણીને ફેંકવાને બદલે પૂજામાં વપરાતા રોજબરોજના વાસણને સાફ કરી શકો છો અને કોઈ પણ વસ્તુને આથવામાં તેનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જુઓ આમળા છે એકદમ સરસ રીતે અથાયેલા છે. આ રીતેના આમળા બાળકોને તમે લંચ બોક્સમાં કે એમનેમ હાલતા ચાલતા જેની ચીર કરી અને ખાવા આપો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને મજા આવશે. ઘણા લોકો આમળાની ચીર કરીને પણ આથતા હોય છે. તમારે એ રીતે આથવા હોય તો એમ પણ આથી શકાય. તો ફ્રેન્ડ્સ, તમને અમારા આમળા આથવાની આ રેસીપી અને યુઝફુલ કિચન ટિપ્સ કેવી લાગી તે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને હા, વિડીયો પસંદ આવે તો એક લાઈક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.